हाय फ्रेंड्स, वेलकम टू कुंजल कॉमर्स क्लास। काल पेर्सननी रीतना टूंका दाखलामां आगळ वधीए, परंतु आगळ वधता पहेला मित्रों विडियोने लाइक करो, चेनलने सब्सक्राइब करो અને હા મિત્રો સાથે જરૂરથી શેર કરો। રકમ છે નીચે આપેલા પરિણામ પરથી સહસંબંધાંકની સાચી કિંમત શોધો। બે રકમ આપેલી છે। પહેલી રકમ આપણે જોઈએ તો cos y જેમ a સ્ક્વેર x ઇઝ ઇક્વલ ટુ 3/5। cos y જેમ a સ્ક્વેર x આપેલા છે 3/5 અને બીજી કિંમત આપેલી છે sx જેમ sy બરાબર 1/2। તો અહીંયા મિત્રો તમને કિંમત આપેલી છે cos y સ્ક્વેર x sx sy, આટલી વિગત તમને આપેલી છે। તો ટૂંકી રીતના દાખલા માટે r નું કયું સૂત્ર આવશે મિત્રો? જો જોઈ કે r બરાબર cos y ના છેદમાં sx। પેલી આપણે રકમ જોઈએ, r નું સૂત્ર શું થશે ટૂંકી રીતમાં? cos y છેદમાં sx ઇન્ટુ sy। આપણે દાખલાના વિડીયોની અંદર અથવા તો દાખલાની રીતમાં આપણે જોયું હતું સૌ પ્રથમ પહેલા જ વિડીયો સૂત્રની અંદર આપણે કિંમત જોઈ હતી કે કયું સૂત્ર મુકાશે। તો મિત્રો હજી જો કયું સૂત્ર મુકાશે તેનો ખ્યાલ ના હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, એકવાર જોઈ લેજો કે જેથી કરીને સૂત્ર ફરીવાર એકવાર રિવાઇઝ થઈ જાય। તો r નું સૂત્ર છે cos y ના છેદમાં sx ઇન્ટુ sy। હવે અહીંયા આપણને કિંમત આપેલી છે, આપણે પહેલી કિંમત શું આપેલી છે તો cos y જેમ a સ્ક્વેર x બરાબર 3/5। અહીંયા શું થશે? cos y જેમ a સ્ક્વેર x બરાબર 3/5 એટલે cos y છેદમાં a સ્ક્વેર x બરાબર 3/5 આ રીતે થશે। આ પહેલી કિંમત। હવે બીજી કિંમત તમને શું આપેલી છે? sx જેમ sy બરાબર 1/2। તો અહીંયા સેમ એ જ રીતે sx જેમ sy એટલે શું થશે? sx ના છેદમાં sy બરાબર 1/2। હવે આપણે સૂત્ર જોઈએ છે r બરાબર cos y ના છેદમાં sx ઇન્ટુ sy। અહીંયા શું આપેલું છે તમને? cos y ના છેદમાં સ્ક્વેર x છે અને અહીંયા છે sx ના છેદમાં sy। તો મિત્રો અહીંયા આપણે આ સૂત્ર જોઈએ છે તો જોઈએ cos y છેદમાં a સ્ક્વેર x ગુણ્યા sx ના છેદમાં sy બેનો ગુણાકાર કરીએ તો જોઈ તમને મિત્રો r નું આ સૂત્ર મળે છે કે કેમ? તો cos y ના છેદમાં સ્ક્વેર x ઇન્ટુ sx ના છેદમાં sy। હવે અહીંયા sx છે અને સ્ક્વેર x એટલે શું થશે મિત્રો? sx ગુણ્યા sx એટલે x નો sx સ્ક્વેર નો થશે। તો અહીંયા એક sx જશે તો વધશે sx હજી એક વધશે કારણ કે s સ્ક્વેર x છે એટલે sx ગુણ્યા sx બે વાર થશે, વર્ગ છે sx નો વર્ગ છે। તો અહીંયા શું થશે? ઉપર વધ્યું cos y નીચે a સ્ક્વેર x હતા પણ એક sx જાય છે તો વધે છે એક sx વધે છે ગુણ્યા અહીં બીજું શું વધ્યું? sy। તો cos y ના છેદમાં sx ગુણ્યા sy આ સૂત્ર મળી જાય છે। તો આ બંનેનો ગુણાકાર કરશો એટલે તમને r ની કિંમત મળી જશે। ફરીવાર cos y ના છેદમાં sx સ્ક્વેર x ગુણ્યા sx ના છેદમાં sy, કારણ કે તમને આ બે જે કિંમત આપેલી છે એ જ કિંમત અહીંયા ધ્યાનમાં લીધેલી છે। તમને કઈ કિંમત આપેલી છે? cos y ના છેદમાં a સ્ક્વેર x અને બીજી કઈ કિંમત આપેલી છે તમને? sx ના છેદમાં sy। આ રીતે તમને કિંમત આપેલી છે। તો આ જ લીધું છે cos y ના છેદમાં a સ્ક્વેર x, cos y ના છેદમાં a સ્ક્વેર x અને sx ના છેદમાં sy બંનેનો ગુણાકાર કર્યો। sx જશે એટલે અહીં વર્ગ છે એટલે એકવાર sx હજી વધશે એટલે અહીંયા ઉપર વધ્યું cos y, નીચે વધ્યું sx અને sy એટલે cos y ના છેદમાં sx ઇન્ટુ sy એટલે જેથી કરીને તમને r નું સૂત્ર આ તમને મળી જાય છે। બરાબર? તો બંનેનો ગુણાકાર કરતા આપણે r ની કિંમત શોધીએ। r બરાબર cos y ના છેદમાં s સ્ક્વેર x ગુણ્યા sx ના છેદમાં sy।
ઓફ એક્સ વાયના છેદમાં સ્ક્વેર એક્સ એટલે તમને કેટલા આપેલા છે 3 છે 5 એટલે 3 ના છેદમાં 5 અને x ના છેદમાં s એટલે કેટલા આપેલા છે 1 ના છેદમાં 2. તો અહીંયા 3 ના 3 ગુણ્યા 1 3 એકા 3 અને છેલ્લે છેદમાં 5 ગુણ્યા 2 એટલે કેટલા છે 10. 3 ના છેદમાં 10 એટલે r ની કિંમત તમને કેટલી મળશે મિત્રો 0.3. તો આ રીતે ટૂંકા દાખલામાં ગણતરી થશે. સેક્શન ડી માટે ખૂબ જ ઉપયોગી છે અને ઘણું એટલે ઘણું સરળ છે. ખાલી મિત્રો એક સેજ થોડુંક એ મગજને દોડાવવાની જરૂર છે, બાકી ખૂબ જ ઇઝી છે. તો જોઈએ આવી છે બીજી રકમ. તો બીજી રકમ જોઈએ. બીજી રકમ તમને શું આપેલું છે મિત્રો n બરાબર 10, સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર બરાબર 72, sx બરાબર 3 અને સિગ્મા y માઇનસ y બાર નો સ્ક્વેર બરાબર 110. આ તમને કિંમત આપેલી છે. તો કઈ રીતે ગણતરી થશે આપણે જોઈએ. આપણે રકમ ફરીવાર લખી લઈએ. બીજા દાખલાની રકમ જોઈએ. n બરાબર 10, x માઇનસ x બાર y માઇનસ y બાર બરાબર 72, સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર બરાબર 72, sx બરાબર 3, સિગ્મા y માઇનસ y બાર નો સ્ક્વેર બરાબર તમને આપેલા છે 160. તો જોઈએ હવે રકમ પરથી ગણતરી. હવે અહીંયા r નું બે રીતે આ દાખલાની અંદર ગણતરી થશે. એક તો r નું મેઇન સૂત્ર કયું છે કે જે આપણે સૌથી પહેલા સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર છેદમાં વર્ગમૂળમાં સિગ્મા x માઇનસ x બાર નો સ્ક્વેર વર્ગમૂળમાં સિગ્મા y માઇનસ y બાર નો સ્ક્વેર. આ રીતે પણ ગણતરી થશે. જો મિત્રો સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર તમને આપેલા છે. અહીંયા આ સૂત્રમાં તમને x માઇનસ x બાર નો વર્ગ આ શોધવાનો રહેશે અને y માઇનસ y બાર નો સ્ક્વેર તમને આપેલો છે. તો આ સૂત્ર મુજબ પણ ગણતરી થશે. અને ટૂંકી રીતનું બીજું કયું સૂત્ર હતું મિત્રો સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર વાળું સૂત્ર હતું સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર ના છેદમાં n ગુણ્યા sx ગુણ્યા sy. આ સૂત્રની મદદથી પણ ગણતરી થશે. તો આ બે રીતે ગણતરી થશે મિત્રો. જો તમે અહીંયા આ બે છે અહીંયા x માઇનસ x બાર નો સ્ક્વેર શોધવાનો રહેશે તો sx ના સૂત્ર ઉપરથી તમને મળી જશે. sx નું સૂત્ર શું છે વર્ગમૂળમાં સિગ્મા x માઇનસ x બાર નો સ્ક્વેર ના છેદમાં n. હવે sx કેટલા છે મિત્રો 3 બરાબર વર્ગમૂળમાં સિગ્મા x માઇનસ x બાર નો સ્ક્વેર છેદમાં 10. હવે અહીંયા વર્ગમૂળ કાઢવા માટે સામેની બાજુનું શું કરવું પડશે તમારે વર્ગ કરવો પડશે. તો 3 નો વર્ગ કેટલો થશે 9 એટલે વર્ગમૂળનો વર્ગ કરો એટલે વર્ગમૂળ નીકળી જશે છેદમાં 10 અને 10 ગુણ્યા 9 એટલે કેટલા થશે 90 બરાબર સિગ્મા x માઇનસ x બાર નો સ્ક્વેર. અને આ સૂત્રની અંદર કિંમત મૂકતા પણ ગણતરી થશે. આ સૂત્રમાં કિંમત મૂકો તો r બરાબર સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર ના છેદમાં વર્ગમૂળમાં x માઇનસ x બાર નો સ્ક્વેર ઇન્ટુ વર્ગમૂળમાં y માઇનસ y બાર નો સ્ક્વેર. સિગ્મા x માઇનસ x બાર નો y માઇનસ y બાર કેટલા આપેલા છે તમને 72 છેદમાં x માઇનસ x બાર નો સ્ક્વેર x માઇનસ x બાર નો સ્ક્વેર એટલે વર્ગમૂળમાં 90 એને ગુણ્યા વર્ગમૂળમાં 160 y માઇનસ y બાર તમને આપેલા છે 160 એટલે 72 ના છેદમાં 90 નું વર્ગમૂળ 90 નું વર્ગમૂળ કાઢતા 9.4868 9.4868 એને ગુણ્યા 160 નું વર્ગમૂળ
160નું વર્ગમૂળ થશે 12.6491. 12.6491. તો 72ના છેદમાં બંનેનો ગુણાકાર 9.4868 એને ગુણ્યા 12.6491 એટલે મળશે 119.99. 119.9956. 72ના છેદમાં આપણે ભાગાકાર કરીએ 119.9956 એટલે 0.60 0.6 જવાબ મળશે. આ થઈ પહેલી રીતે ગણતરી, જે જૂના સૂત્રો મુજબ, જે મેઇન સૂત્ર છે એ મુજબ ગણતરી કરતા. પણ મિત્રો આ તમને ખાલી શીખવા માટે, જોવા માટે કે આ રીતે પણ આન્સર આવી જાય છે, મળી જાય છે. બાકી ગણતરી ટૂંકી રીતના દાખલા માટે તમને આપણને જે સૂત્ર ધ્યાનમાં લીધેલું છે, સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર છેદમાં n ગુણ્યા ss ગુણ્યા sy, જે તમને સૂત્રમાં પણ સમજાવેલું હતું, તો એ ખૂબ જ ઇઝી રહેશે. તો આપણે જોઈએ એ રીતે પણ ગણતરી જોઈએ. અહીંયા તમને આન્સર મળે છે 0.6. બંને રીતે આન્સરમાં કોઈ પણ જાતનો કોઈ ફેર પડતો નથી. તો જોઈ લઈએ. જોઈએ હવે આ સૂત્ર મુજબ આપણે કરીએ. સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર આપેલા છે, n આપેલા છે, sx આપેલા છે, પણ શું શોધવાનું છે આપણે? sy આપણી પાસે નથી, તો sy શોધીએ. sy નું સૂત્ર શું થશે મિત્રો? વર્ગમૂળમાં સિગ્મા y માઇનસ y બાર નો સ્ક્વેર છેદમાં n. હવે વર્ગમૂળમાં સિગ્મા y માઇનસ y બાર નો સ્ક્વેર એટલે કેટલા આપેલા છે તમને? 160 છેદમાં n એટલે કેટલા આપેલા છે? 10 બરાબર. વર્ગમૂળમાં 16 એટલે sy બરાબર કેટલા થશે મિત્રો? 4. હવે આના સૂત્રમાં આપણે આ સૂત્રની અંદર જ આપણે કિંમત મૂકીએ કે સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર, તો સિગ્મા x માઇનસ x બાર y માઇનસ y બાર એટલે કેટલા છે મિત્રો? 72 છેદમાં n એટલે 10, sx એટલે કેટલા છે મિત્રો? 3 અને ગુણ્યા sy એટલે કેટલા છે મિત્રો? 4. હવે 4 ને 3 12, 12 6 72 એટલે 6 છેદમાં 10, 6 છેદમાં 10 એટલે મિત્રો કેટલા થશે? 0.6. તો છે ને મિત્રો, જો ટૂંકી રીતના દાખલાનું સૂત્ર તમે લેખશો ટૂંકી રીત માટે તો વધારે સરળ બનશે, સીધી ગણતરી થઈ જશે. r બરાબર 0.6. બંને રીતથી જવાબ સરખો જ મળે છે ને મિત્રો. કોઈ પણ તમને જે સૂત્ર એક્ઝામ ટાઈમે યાદ આવે, સૂત્ર મુજબથી તમારી ગણતરી તમે કરી શકો છો. કોઈ પણ જાતનો જવાબમાં ફેર થતો નથી, છે ને ઇઝી મિત્રો. ખાલી સૂત્ર એક ધ્યાનમાં રાખવાની ખૂબ જ જરૂર છે. સૂત્ર વગર દાખલાની ગણતરી કરવી અશક્ય છે, ખૂબ જ અઘરી છે, કે જે ધ્યાનમાં લેવાશે નહીં. સૂત્ર છે, જો સૂત્ર હશે તો બિલકુલ ગણતરી સરળ છે મિત્રો. તો આ રીતે એ ગણતરી થશે. આ ઉપરાંત કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય, કોઈ પણ પ્રકારની કમેન્ટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો બેઝિઝકથી. કોઈ પણ પ્રકારનો નવો દાખલો હોય કે જે તમારે કોઈ પણ પ્રકારની ક્વેરી હોય કે સોલ્વ ના થતી હોય તો એ પણ તમે તમારા કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને કમેન્ટ બોક્સમાં તેનો આન્સર આપી શકીશ, અથવા તો જરૂર હશે તો નવા વિડીયો દ્વારા તમને આન્સર મળી જશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, મિત્રો સાથે જરૂરથી શેર કરો. થેન્ક યુ.